હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મારા મમ્મી અને પપ્પા જે અમારી સ્કૂલમાં સાયન્સ ફેસ્ટિવલ ઉજવાઈ રહ્યો છે તે જોવા આવી રહ્યા છે. તે સાયન્સ ફેસ્ટિવલનો આજે બીજો દિવસ છે, જેમાં વાલીઓને જોવા આવવાનું છે. તેમાં ઘણા બધા પ્રોજેક્ટો છે, પછી એમાં ઘણી બધી માહિતી મળે છે. અને જે આપણે આખી સ્કૂલને શણગારી છે, અને અલગ અલગ ઈસરોના નાસાના સાયન્ટિસ્ટ આવ્યા છે. અલગ અલગ સ્કૂલ આવી છે, જે જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ જેવા રાજ્યોમાંથી સ્કૂલો આવી છે. આપણી ગુજરાતની પણ ઘણી બધી સ્કૂલો છે. અને જો આપણે હવે સ્કૂલે પૂગી રહ્યા છીએ, અને હવે સ્કૂલ નજીક જ આવી રહી છે. તમને ખબર જ છે કે મેં કયું પ્રોજેક્ટ બનાવ્યું છે. જો તમે મારો આ વિડીયો ન જોયો હોય તો મારી ચેનલમાં જઈને આ વિડીયો જોઈ લેજો. તે અપલોડ થયેલો જ છે. અને અમે સ્કૂલના ગેટ પાસે પહોંચવા આવ્યા છીએ, અને ઘણા બધા વાલીઓ અને જે અલગ અલગ સ્કૂલમાંથી જે સ્ટુડન્ટ્સ અને ટીચર આવ્યા છે તે સ્કૂલમાં પૂગી ગયા છે. તો જો આપણે સ્કૂલના ગેટ પાસે પૂગી ગયા છે. સ્કૂલનો ગેટ પણ ખૂબ જ સરસ સજાવ્યો છે, અને જ્યાં ખાલી ગેટ જ એટલો બધો સુંદર છે, તો અંદર કેટલું બધું સુંદર હશે. જો તમારે આ બધું જોવું હોય તો આ વિડીયોમાં મારા સાથે અંત સુધી જોડાયા રહો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ ક્લિક કરજો.
શરૂઆતમાં કેવી રીતે થઈ? જ્યારે પૃથ્વીનો જન્મ થયો ત્યારે પૃથ્વી આખી અગનકોળો હતી. પછી ધીરે ધીરે એને રાવણ ખબર આવ્યો એટલે આખી લાલ કલરની થઈ ગઈ. પછી સાવ રાવણ ઠરી ગયો એટલે આખી ગ્રે કલરની થઈ ગઈ. પછી ધીરે ધીરે પૃથ્વી પર પાણી આવ્યું એટલે આખી વાદળી કલરની છે. પછી ધીરે ધીરે પૃથ્વી પર જમીન ઉપર આવી અને અત્યારે હાર્દિક પૃથ્વી છે. પછી આ છે સેવિંગ મારો મેળ એટલે પર્યાવરણ બચાવો. ફેક્ટરી છે જેમાંથી કચરો છે સીધો નદીમાં ઠલવાય છે એટલે નદીમાં કચરો ફેલાય છે એટલે નદી પ્રદૂષિત થાય છે. એટલે મનુષ્ય કે પ્રાણીઓ જે કોઈ પાણી પીવે એટલે તે બીમાર પડે છે. પછી આ જે ફેક્ટરીમાંથી જે ધુમાડો નીકળે છે મનુષ્ય શ્વસન કરે છે એટલે મનુષ્ય પણ બીમાર પડે છે. આ પવન ચક્કી જે એટલે આપણા ઘરમાં લાઈટ પંખાની ઉર્જા પ્રદાન કરે છે. પછી જે સ્વચ્છ નદી છે જેમાંથી